જયરાજભાઈને આ બીજું મેસી ટ્રેક્ટર પણ વેચવાનું છે। આ ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવે મળી જશે। જે કોઈ ખેડૂત મિત્રને લેવું હોય તો તાત્કાલિક જયરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કેમ કે 1 થી 2 દિવસની અંદર જ ટ્રેક્ટર વેચાઈ જાય છે। જયરાજભાઈના ટોટલ ટ્રેક્ટર વેચાઈ જાય છે, તો તાત્કાલિક તમે જયરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો। ટોટલ જવાબદારી સાથે વેચવાના હોય છે ટ્રેક્ટરને। તમારે આ ટ્રેક્ટર લીધા પછી 1 રૂપિયાનો ખર્ચો કરવાનો રહેતો નથી। ગેર, હાઇડ્રોલિક, એન્જિનનું બધું કામ કરી આપવામાં આવે છે। પહેલાથી જ બધું કામ 100% કન્ડિશનમાં હોય છે, એટલે તમારે પાછળથી 1 રૂપિયાનો ખર્ચો કરવાનો રહેતો નથી। એવરેજ, એન્જિન અને કાગળની પણ ટોટલ જવાબદારી લેવામાં આવે છે। બાકી તમે ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો એક વખત અવશ્ય જયરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, અને સાવ વ્યાજબી ભાવે મળી જશે। 1 રૂપિયો તમારે ટ્રેક્ટર લીધા પછી ખર્ચ કરવાનો રહેશે નહીં। બાકી બધી માહિતી વિડીયોની અંદર આપી દઈશ। વિડીયો પૂરો જોવાનો છે। વિડીયો તમને સારો લાગે તો લાઈક, શેર, આવા વિડીયો દરરોજ જોવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો। ટ્રેક્ટર મેસી ટ્રેક્ટર છે, વિડીયો અંદર જોઈ રહ્યા છો। મેસી 1035 ડીઆઈ જે સિરીઝ મોડલ છે, 2003ના મોડલનું ટ્રેક્ટર, અને 1 ઓનર જ છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર જોવા મળશે। ટોટલ જવાબદારી, આગળના ટાયર છે 50% જેવા અને પાછળના ટાયર 70% જેવા જોવા મળશે। ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100%। બાકી ટોટલ જવાબદારી ટ્રેક્ટરની, બેટરી, વાયરિંગ બધું સારું, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા। કિંમત માત્ર 1,90,000 અંદાજિત। રૂબરૂ સ્થળ ઉપર હજુ જયરાજભાઈ કિંમતમાં ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો લાઠી, જિલ્લો છે અમરેલી, અડતાલા ગામે જોવા મળશે। ટ્રેક્ટર લેવાનું હોય તો જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં મને હાઈ લખી મેસેજ કરજો। યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી આ ટ્રેક્ટર લઈ શકશો। વિડીયો નીચે જયરાજભાઈના 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।